Dhaval Kotadiya. There are my colleagues Abhishek Solanki and Kishan Vachani. અમે બધા NSIC માં પેનલ ડિઝાઇનિંગનો કોર્સ કરીએ છીએ. તે દરમિયાન અમે એક પેનલ ડિઝાઇન કરેલી છે, જેની બેઝિક ઇન્ફોર્મેશન હું તમને આપીશ. તો સૌપ્રથમ આ પેનલ છે, જેમાં ઉપરની સાઈડ R, Y અને B ઇન્ડિકેશન છે, જે 3 ફેઝ સપ્લાય દર્શાવે છે. તેની નીચે A મીટર અને વોલ્ટ મીટર આપણે રાખેલ છે, જે પેનલનો ટોટલ એમ્પિયર અને ટોટલ વોલ્ટેજ દર્શાવે છે. તેની નીચે અલગ અલગ પુશ બટન અને ઇન્ડિકેટર આપેલા છે, અને તેની નીચે એક આકૃતિની ડિસ્પ્લે લગાવેલી છે. તો સૌપ્રથમ આપણે 1 બાય 1 એક ઓપરેશનને ચાલુ કરીએ. તો સૌપ્રથમ 3 ફેઝ ઇન્ડક્શન મોટર છે 3 HP ની, જેને ડીઓ સ્ટાર્ટર દ્વારા આપણે સ્ટાર્ટ અથવા તો સ્ટોપ કરાવી શકીએ. તેના માટે યલો પુશ બટન રાખેલું છે, જેના દ્વારા આપણે તેને સ્ટાર્ટ કરાવીશું, અને રેડ પુશ બટન રાખેલું છે, જેના દ્વારા તેને આપણે સ્ટોપ કરાવીશું. જ્યારે 3 ફેઝ ઇન્ડક્શન મોટર યલો પુશ બટન દ્વારા સ્ટાર્ટ કરશું ત્યારે ગ્રીન ઇન્ડિકેશન થશે, અને જ્યારે તેને રેડ પુશ બટન દ્વારા સ્ટોપ કરશું ત્યારે રેડ ઇન્ડિકેશન થશે. તેની અંદર આપણે એક ઓઇલર રાખેલી છે કે જ્યારે મોટર ઓવરલોડ થશે ત્યારે આ ટ્રીપનું ઇન્ડિકેશન આવી જશે. તો સૌપ્રથમ આપણે 3 ફેઝ ઇન્ડક્શન મોટરને ચાલુ કરીએ. તો યલો પુશ બટન દબાવશું એટલે તે 3 ફેઝ ઇન્ડક્શન મોટર ચાલુ થશે. જ્યારે આપણે રેડ પુશ બટનને પ્રેસ કરશું ત્યારે 3 ફેઝ ઇન્ડક્શન મોટર બંધ થશે અને રેડ ઇન્ડિકેશન આવી જશે. હવે ત્યારબાદ આપણે સિંગલ ફેઝ ઇન્ડક્શન મોટર છે, કે જેનો કંટ્રોલ આપણે મેટલ ડિટેક્ટર પ્રોક્સી દ્વારા થશે. કે જ્યારે તે પ્રોક્સીની નજીક કોઈ પણ મેટલ આવે અને તે સેન્સ કરે ત્યારે સિંગલ ફેઝ મોટર ચાલુ થશે. જ્યારે તેની બાજુમાંથી મેટલ ડિટેક્ટર હટાવી લેવામાં આવશે ત્યારે તે બંધ થઈ જશે. ત્યારબાદ આરટીડી થર્મોકપલ એક સેન્સર છે, કે જેના દ્વારા આપણે ટેમ્પરેચરને સેન્સ કરાવી શકીએ છીએ. તો તેની માટેની આ ડિસ્પ્લે રાખેલી છે, કે તેમાં અમુક સેલ્સિયસે આપણે કોઈ પણ ટેમ્પરેચર સેટ કરીએ તો જે સેટ કરેલું ટેમ્પરેચરની ઉપર જશે ટેમ્પરેચર, ત્યારે આ એક્ઝોસ્ટ ફેન રાખેલો છે કે જે ચાલુ થઈ જશે, અને તેની નીચે આવશે ત્યારે આપણે એક હીટર રાખેલું હોય છે તે ચાલુ થઈ જશે. હવે ફ્રેન્ડ્સ આપણે પેનલની અંદરનો વ્યૂ જોઈએ છીએ. તો સૌપ્રથમ આ એમસીબી આપેલી છે 3 પોલની, કે જેમાં ઇનપુટ સાઈડ આપણે 3 ફેઝ સપ્લાય મેઇન આપીએ છીએ અને આઉટપુટ સાઈડથી તેને ડિસ્ટ્રીબ્યુટ પેનલમાં પાવર કરીએ છીએ. અને તેની બાજુમાં એસએમપીએસ આપેલું છે, કે જેમાં ઇનપુટ સાઈડ આપણે 230 વોલ્ટ આપીએ અને આઉટપુટ સાઈડ આપણે 24 વોલ્ટ મળે છે. તેની બાજુમાં રિલે કાર્ડ આપેલું છે. રિલે કાર્ડની નીચે અલગ અલગ કોન્ટેક્ટર આપેલા છે, અને તેની બાજુમાં એક ટાઈમર સ્વિચ આપેલી છે. તો પ્રથમ જે પહેલો કોન્ટેક્ટર છે તે ડ્યુઅલ કોન્ટેક્ટર છે, તેની નીચે આપણે એક ઓઇલર રાખેલી છે, કે જે 3 ફેઝ ઇન્ડક્શન મોટર માટે રાખેલી છે. અને તેની નીચે અલગ અલગ કનેક્ટર રાખેલા છે, જે આઉટગોઈંગ પાવર સપ્લાય માટેના છે. થેન્ક યુ.